हेलो एवरीवन, आजना वीडियो लेक्चर में कॉमर्स स्ट्रीम में एमकॉम बीकॉम जेवा कोर्स में एक थियोरिटिकल सब्जेक्ट धंधाकीय पर्यावरण है एना विषे आपणे आजे चर्चा करीशुं। सौ प्रथम आजे विषय है एमां धंधाकीय पर्यावरणनो अर्थ शुं छे अने आ धंधाकीय पर्यावरण में जे परिबळो रहेला छे जे कोई धंधाकीय प्रवृत्ति ने असर करे छे एना विषे आपणे सौथी पहेला आजे वातचीत करशुं। सौथी पहेला धंधाकीय पर्यावरणनो अर्थ, कोईपण व्यक्ति ज्यारे धंधाकीय प्रवृत्ति की शुरुआत करे छे कोईपण जगह त्यारे जे कईपण जगह पर ए धंधाकीय प्रवृत्ति की शुरुआत करशे त्यारे ए धंधाकीय प्रवृत्ति की शुरुआत क्यो, ए धंधाकीय प्रवृत्ति विकास क्यो के धंधाकीय प्रवृत्ति अंत क्यो, जे पण जगह धंधाकीय प्रवृत्ति शुरू थई छे ए समाज जे छे एना उपर आधार राखशे। एटले के धंधानी शुरुआत, धंधानो विकास के धंधानो अंत समाज पर आधारित छे। समाज वगर धंधो शक्य नथी के धंधा वगर समाज नो विकास जे छे ई शक्य नथी। अहींया जो आ पर्टिक्युलर विषय में बे शब्दों छे, एक धंधाकीय अने बीजू पर्यावरण। धंधाकीय एटले आपणने बधाने खबर छे कि कोई व्यक्ति नफाना उद्देश्य थी कोई पण प्रवृत्ति जे छे एनी शुरुआत करशे एने आपणे धंधाकीय प्रवृत्ति कहीए छे। अने पर्यावरण एटले आपणने खबर छे कि आपणी आजूबाजूनी जे बाबतो छे, जे परिबळो छे के जे आपणा जीवन ने असर करे छे, एवी जैविक अने अजैविक बाबतो के जे आपणने असर करे छे मानव जीवन तरीके एने आपणे पर्यावरण तरीके ओळखीए। तो अहींया बे शब्दो छे, धंधाकीय पर्यावरण, ए बे शब्दोने अहींया मिश्रण करवामां आवेलुं छे। एटले आपणे अहींया जे अर्थ समझवो पड़शे ई धंधाकीय पर्यावरण एम साथे समझवो पड़शे। केम के पर्यावरणनो व्यक्तिगत अर्थ तमे जोवा जाओ तो पण अलग छे अने धंधाकीय शब्द जे छे एनो पण व्यक्तिगत अर्थ तमे जोवा जाओ तो अलग रहेशे। एटले सौथी पहेला धंधाकीय आपणने खबर पड़ी के कोई पण व्यक्ति नफाना उद्देश्यथी कोई प्रवृत्तिनी शुरुआत करशे ई प्रवृत्ति एटले धंधाकीय प्रवृत्ति कहेवाय छे। अने पर्यावरण एटले आपणी आजूबाजूना परिबळो जे आपणने पण अहींया जे पर्यावरणनी आपणे वात करीए छीए धंधाकीय पर्यावरणनी वात करीए छीए एटले जे धंधाकीय प्रवृत्ति थती होय ई धंधाकीय प्रवृत्ति ने आजूबाजूना जे कई पण परिबळो छे ई परिबळो असर करशे त्यारे ई वस्तु बनशे धंधाकीय पर्यावरण। के भाई से फॉर एक्जाम्पल आपणे एक उदाहरण तरीके बात करिए कि भाई हूँ गुजरात में आपणे भावनगर में एक स्टेशनरी शॉप छे, से फॉर एक्जाम्पल जे कई पण स्टेशनरीनी प्रोडक्ट छे ई स्टेशनरीनी प्रोडक्टनुं उत्पादन करवानी जे धंधाकीय प्रवृत्ति छे एनी शुरुआत करवानुं विचारुं छुं तो भावनगर में गुजरात में भारत देश में ज्यां हूँ धंधाकीय प्रवृत्ति की शुरुआत करूँ छूँ ते जग्या पर आजूबाजू एवं घणा बधा परिबळो हशे के जे परिबळो मारी धंधाकीय प्रवृत्ति जे छे एने असर करशे। मारो धंधो आ पर्टिक्युलर जग्या उपर सफळ थशे के निष्फळ जशे, भविष्य में आ धंधाकीय प्रवृत्ति जे स्टेशनरी नी चीज वस्तुओ छे एना उत्पादन करवानी धंधाकीय प्रवृत्ति में शुरुआत करी छे ई आ जग्या उपर विकास पामशे के नहीं पामे, आगळ जता सफळ थशे के नहीं थाय एनो आधार जे छे ई हूँ जे पर्टिक्युलर जग्या उपर जे समाज में रहीने जे देश में जे जग्याए हूँ धंधाकीय प्रवृत्ति करूँ छूँ ए धंधाकीय प्रवृत्ति नी जग्याना आजूबाजूना जे परिबळो छे ई परिबळों पर आधारित राखशे। तो सामान्य शब्द में धंधाकीय पर्यावरण एटले आपणे एवुं कही शकीए कि कोईपण धंधाकीय प्रवृत्ति ने प्रत्यक्ष के परोक्ष रीते असर करता परिबळोनो समूह एटले धंधाकीय पर्यावरण। जो आ परिबळो हवे आपणने एम थाय के भाई परिबळोनो समूह के जे धंधाकीय प्रवृत्ति ने असर करे छे जेना कारणे धंधाकीय प्रवृत्ति सफल पण थई शके, धंधाकीय प्रवृत्ति निष्फळ पण जई शके, तो हवे आपणे ए वस्तु विचारवानी रही कि आ परिबळो एटले केवा परिबळो के जे धंधाकीय प्रवृत्ति जे छे एने असर करे। जो आज परिबळो एवा छे के जे आगळ जता तमारा धंधाकीय एकम माटे तक ऊभी करी शके छे अने आज परिबळो एवा छे के आगळ जता जे तमारा धंधाकीय एकम माटे जोखम पण ऊभू करी शके छे। एक उदाहरण लईए, आपणे बधा मोबाइल फोन जे छे एનो यूज करीए छीए, अत्यारना समयमां एंड्रॉइड टेक्नोलॉजीना मोबाइल फोनमां घणी बधी कंपनी छे, एमआई छे, से फॉर एक्जाम्पल सैमसंग छे, बराबर। आवी घणी बधी कंपनीओ जे छे ई एंड्रॉइड मोबाइल फोन जे छे ई मार्केटमां अत्यारे सेलिंग करी रही छे। पण जुओ, जारे भारत देशमां
मोबाइल फोन जैसे नी शुरुआत थी त्यारे बे कंपनीओ जे छे ई भारत देश में मोबाइल फोन ना वेचाण में उत्पादन में अग्रेसर थी मोटरोला अने नोकिया। नोकिया नु नाम आपणे बधाए सांभळेलू छे के भारत देश में आगळना समय में ज्यारे एंड्रॉइड टेक्नोलॉजी मार्केट में नहोती ए समय में मोबाइल एटले नोकिया एवा प्रकारनू जे वस्तु छे प्रचलित हतुं बजार। पण जो समय जता आपणने बधाने खबर छे કે ટેકનોલોજી એક પરિબળ થયું અહીંયા, કે ટેકનોલોજી પરિવર્તન થતી જાય છે। મોબાઈલ ફોનમાં એન્ડ્રોઈડ ટેકનોલોજી નામની ટેકનોલોજી લોન્ચ થાય છે એ સમયમાં નોકિયા જે છે એ ભારતના માર્કેટમાં સૌથી અગ્રેસર કંપની વેચાણની દ્રષ્ટિએ, ઉત્પાદનની દ્રષ્ટિએ। પરંતુ જે કંઈ પણ એન્ડ્રોઈડ ટેકનોલોજી માર્કેટમાં નવી આવી, નોકિયાને એમ થયું કે ભાઈ આપણે તો માર્કેટમાં લીડિંગ છીએ, અગ્રેસર છીએ, ઘણા સમયથી આપણે વેચાણ કરીએ છીએ, ઉત્પાદન કરીએ છીએ, આપણું વેચાણ સારું છે, આપણું ઉત્પાદન સારું છે, તો આપણે કંઈ એન્ડ્રોઈડ ટેકનોલોજી જે છે એને આપણી મોબાઈલની સિસ્ટમમાં ઇન્ક્લુડ કરવાની એટલે ઉમેરવાની જરૂર નથી। પરંતુ આ જ સમયે સેમસંગ જે છે એણે એન્ડ્રોઈડ ટેકનોલોજી જે છે સ્માર્ટફોનમાં પોતાની ટેકનોલોજી જે છે એડોપ્ટ કરી, એટલે કે એને ઉમેરો કર્યો અને માર્કેટમાં મોબાઈલ ફોન જે છે એ લોન્ચ કર્યા સેમસંગ કંપનીએ। અને આપણે બધા જાણીએ છીએ એમ કે સેમસંગનું જે વેચાણ છે એ દિવસે ને દિવસે વધતું ગયું, નોકિયા કંપનીનું વેચાણ ઘટતું ગયું। એક સમય એવો આવ્યો કે નોકિયા કંપનીનું સેલ્સ વેચાણ એટલું બધું ઘટી ગયું કે કંપની જે છે એણે હવે માર્કેટમાંથી જવાનો વારો આવ્યો, માઇક્રોસોફ્ટને કંપની વેચી દેવી પડી। એક પરિબળ ધંધાકીય પર્યાવરણનું ટેકનોલોજી જે સતત બદલાતું હતું, પણ ધંધાકીય એકમના માલિકે આ બદલાતા પરિબળને ધ્યાનમાં ન લીધું, એટલા માટે આખી મોટી કંપની જે અગ્રેસર હતી માર્કેટમાં એ કંપની જે છે એનો લોસ, કંપનીને પોતાનો બિઝનેસ જે છે એ વેચવાનો વારો હોય। તો આ પરિબળ જે છે એક પરિબળ નથી જે ધંધાકીય પ્રવૃત્તિને અસર કરે છે, આ એક ટેકનોલોજી આપણે ઉદાહરણ તરીકે લીધું। આવા તો ઘણા બધા પરિબળો છે જે ધંધાકીય પ્રવૃત્તિને જ્યારે ધંધાનો માલિક પોતાની પ્રવૃત્તિ જે છે એને આગળ લઈ જાય છે ત્યારે આ તમામ પરિબળો જે છે એ અસર કરે છે। જ્યારે ધંધાકીય માલિક પોતાની પ્રવૃત્તિ વિશે, ધંધાકીય પ્રવૃત્તિ વિશે નિર્ણયો લેવાનો સમય આવે છે ને ત્યારે આ તમામ પરિબળો જે છે એને ધ્યાનમાં રાખવા પડે છે। જો એ આ ધંધાકીય પર્યાવરણના પરિબળ જે છે એને ધ્યાનમાં લીધા વગર નિર્ણયો લેશે, પોતાની ધંધાની નીતિઓ બનાવશે, તો સમયાંતરે આગળના સમયમાં એવું પણ બની શકે કે ધંધાકીય પર્યાવરણની અવગણના કરવાને કારણે એણે પોતાનો ધંધો ગુમાવવો પડે, બંધ પણ કરવો પડે, અથવા તો ધંધાકીય એકમમાં ખોટ પણ સહન કરવી પડે। તો એટલા માટે આ ધંધાકીય પર્યાવરણ એટલે સામાન્ય શબ્દમાં આપણે જેમ કીધું એમ કે બીજું કંઈ નથી પણ ધંધાકીય પ્રવૃત્તિને આજુબાજુના જે કંઈ પણ પરિબળો અસર કરે છે એ તમામ પરિબળોનો એક સમૂહ, જેને એક સાથે આપણે એમ બોલી શકીએ કે ધંધાકીય પર્યાવરણ, જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રોજબરોજની ધંધાકીય પ્રવૃત્તિમાં સતત અને સતત ધંધાને અસર કરશે। એના માટેના જે પરિબળો છે એ પરિબળોને આપણે કહીએ છીએ ધંધાકીય પર્યાવરણ। હવે અહીંયા આપણે બે બાબત જે છે એને ધ્યાનમાં રાખવી પડશે કે ધંધાકીય પર્યાવરણના આ પરિબળો કયા કયા છે, એના વિશે આપણે ચર્ચા કરવી પડશે, એના વિશે આપણે સમજવું પણ પડશે કે ભાઈ આ જે ધંધાકીય પર્યાવરણના પરિબળો છે એ પરિબળો કયા કયા છે। તો જો અહીંયા ધંધાકીય એકમના જે પરિબળો છે એને મુખ્ય બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, એક પરિબળ જેને આંતરિક પરિબળ તરીકે ઓળખવામાં આવે છે અને બીજા પરિબળો જેને બાહ્ય પરિબળો તરીકે ઓળખવામાં આવે છે। જો શબ્દ ઉપરથી આપણને સામાન્ય રીતે ખબર પડે છે કે આંતરિક પરિબળ શું છે અને બાહ્ય પરિબળ શું છે, સૌથી પહેલાં આપણે આંતરિક પરિબળ જે છે એના વિશે વાતચીત કરશું। જો આંતરિક પરિબળ એટલે ધંધાની અંદરની બાબત, એવા પરિબળો કે જે ધંધાકીય પ્રવૃત્તિને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર કરે છે, પરંતુ આ એવા પરિબળો છે જે ધંધાની અંદરની બાબત છે જેના ઉપર ધંધાકીય એકમના માલિકનો અંકુશ શક્ય છે, જેમાં ધંધાકીય માલિક ઈચ્છે તો પરિવર્તન જે છે એ કરી શકે છે। આ એવા પ્રકારના જે કંઈ પણ પરિબળો છે એ એવા પરિબળો છે જે ધંધાકીય એકમના અંકુશમાં છે, જો એમાં ફેરફાર કરવો હોય તો કરી શકે છે, એટલે એની અસર એટલી બધી નથી રહેતી જ્યારે ધંધાકીય એકમનો માલિક પોતાની પ્રવૃત્તિ કરે છે। પરંતુ જ્યારે આપણે ધંધાકીય એકમના પરિબળો અથવા ધંધાકીય પર્યાવરણના પરિબળો વિશે વાત કરશું ત્યારે આંતરિક પરિબળોને ધ્યાનમાં લેવા આપણા માટે ખૂબ જરૂરી છે।
तो એવા પરિબળો કયા કયા હોઈ શકે? ધંધાકીય એકમનો હેતુ, આપણને ખબર છે કોઈ પણ ધંધાકીય એકમનો માલિક કોઈ એક ચોક્કસ હેતુથી પોતાની ધંધાકીય પ્રવૃત્તિ શરૂ કરશે, પણ સમય જતાં એવું પણ બને કે એણે જે હેતુ નક્કી કર્યો છે આગળ જતાં શક્ય ન હોય તો હેતુમાં પરિવર્તન પણ કરવું પડે, જે ધંધાકીય પ્રવૃત્તિને અસર કરશે. વ્યવસ્થા તંત્રનું માળખું, જે ધંધાકીય એકમના માલિકે વ્યવસ્થા તંત્રનું માળખું અપનાવેલું છે, રૈખિક હોય, કાર્યાનુસાર હોય, શ્રેણિક હોય, કોઈ પણ વ્યવસ્થા તંત્રનું માળખું, અત્યારે તો એણે એ જે કંઈ પણ માળખું છે એને ધ્યાનમાં રાખીને પોતાની ધંધાકીય પ્રવૃત્તિ આગળ ચલાવી છે, પણ શક્ય છે આગળ જતાં વ્યવસ્થા તંત્રના માળખામાં પરિવર્તન પણ કરવું પડે. કર્મચારીઓ જે ધંધાકીય એકમમાં કામ કરે છે, કરતા કર્મચારીઓ પણ ધંધાકીય એકમની પ્રવૃત્તિને અસર કરી શકે છે. સંચાલનની પદ્ધતિ, જે પદ્ધતિથી ધંધાકીય એકમનો માલિક સંચાલન કરે છે, તો એ પદ્ધતિઓ જે પણ છે, ઠીક છે, તો એ સંચાલનની પદ્ધતિ પણ આંતરિક પરિબળ ગણાશે જે ધંધાકીય પ્રવૃત્તિને અસર કરશે. પણ ટૂંકમાં આંતરિક પરિબળો એટલે એવા પ્રકારના પરિબળો કે જેના પર ધંધાકીય એકમના માલિકનો સંપૂર્ણ અંકુશ છે, જેને સમયાંતરે પરિવર્તન કરવા હોય તો સહેલાઈથી કરી શકાય છે, ઠીક છે, જેમાં બદલાવ લાવી શકાય છે, એવા જે ધંધાકીય એકમના માલિકના અંકુશમાં રહેલા પરિબળો જેને આપણે આંતરિક પરિબળો તરીકે ઓળખીએ છીએ. તો આ થયા આંતરિક પરિબળો, જેમાં ધંધાકીય એકમનો હેતુ જે આપણે ચર્ચા કરી, બીજું સંચાલનની પદ્ધતિ, વ્યવસ્થા તંત્રનું માળખું, કર્મચારી, આ બધી ધંધાની અંદરની બાબત છે કે જેના ઉપર ધંધાનો એકમનો માલિક ઈચ્છે તો એ પ્રમાણે એના ઉપર અંકુશ લાવી શકે છે. ધંધા ઉપર આ આંતરિક પરિબળો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર ઊભી કરી શકે, પણ એની અસર જે છે એ ધંધાકીય એકમના માલિકના અંકુશમાં છે, એટલે એનાથી વધારે સમસ્યા જે છે એ ઊભી થતી નથી. પણ જ્યારે ધંધાકીય પર્યાવરણની વાત કરવામાં આવે ત્યારે સૌથી મહત્ત્વની વાત, સૌથી મહત્ત્વના પરિબળો એટલે બાહ્ય પરિબળો, જે જ એકચ્યુઅલમાં આપણે જોવા જઈએ ને તો ધંધાકીય પર્યાવરણ તરીકે ઓળખાય છે, જે ધંધાકીય એકમના બાહ્ય પરિબળો છે. તો આપણને એમ થાય કે બાહ્ય પરિબળો એટલે શું? સમય આપણે શબ્દ ઉપરથી પકડી શકીએ, બાહ્ય પરિબળો એટલે ધંધાની બહારની બાબત. બાહ્ય પરિબળો એટલે એવા પરિબળો કે જેના પર ધંધાકીય એકમના માલિકનો કોઈ અંકુશ નથી. આ એવા પરિબળો છે કે જેમાં પરિવર્તન આવે, જેમાં ફેરફાર આવે, તો એ પરિવર્તન, એ ફેરફાર ઉપર ધંધાકીય એકમનો માલિક કોઈ પણ પ્રકારનો અંકુશ રાખી શકે નહીં. એ પરિવર્તન, એ ફેરફાર પ્રમાણે ધંધાકીય એકમના માલિકે પોતાની ધંધાકીય એકમની પ્રવૃત્તિમાં ફેરફાર કરવો પડશે. એવા પ્રકારના જે પરિબળો છે એ પરિબળોને આપણે બાહ્ય પરિબળો તરીકે ઓળખશું, જે ધંધાકીય એકમની બહારના પરિબળો. એક ઉદાહરણ લઈએ, સે ફોર એક્ઝામ્પલ કે સરકાર જે છે, આપણને બધાને ખબર છે કે જ્યારે આવક વેરો અથવા તો ટેક્સ છે જે સરકાર નક્કી કરે છે, આપણને ખબર છે એ પ્રમાણે જે બે પ્રકારના પ્રત્યક્ષ અને પરોક્ષ વેરો, ડાયરેક્ટ ટેક્સ અને ઇન્ડાયરેક્ટ ટેક્સ, એવા બે પ્રકારના ટેક્સનું સ્ટ્રક્ચર જે છે ઇન્ડિયામાં કાર્યરત છે. એમાં ઇન્ડાયરેક્ટ ટેક્સમાં, પરોક્ષ કરવેરામાં, સરકાર જે છે એ પહેલાં અલગ અલગ પ્રકારના ઘણા બધા કરવેરા જે છે એ આપણી પાસેથી વસૂલ કરતી હતી. એમાં વેટ આવી જાય, સર્વિસ ટેક્સ આવી જાય, એન્ટરટેનમેન્ટ ટેક્સ આવી જાય, ઘણા બધા અલગ અલગ પ્રકારના ટેક્સ છે, એક્સાઇઝ ડ્યુટી આવી જાય, કસ્ટમ ડ્યુટી આવી જાય, આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના ટેક્સ આપણી પાસેથી સરકાર વસૂલ કરતી હતી. હવે જુઓ, એક ટેક્સ સિસ્ટમ, જે પરિબળ જે સરકાર તરફથી આવે છે, સરકારની નીતિમાં પરિવર્તન, બરોબર, એ પરિવર્તન આવે છે અને પરોક્ષ જે કંઈ પણ કરવેરા છે એની જગ્યાએ એક ટેક્સ જે છે ઉમેરી દેવામાં આવે છે, જે ટેક્સને આપણે કહીએ છીએ GST, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. હવે જુઓ, પહેલાં જે કરવેરા માળખા અંતર્ગત આપણી ધંધાકીય પ્રવૃત્તિ કાર્ય કરતી હતી અને હવે GST સ્ટ્રક્ચર આવ્યું, એટલે GST ટેક્સમાં ગણતરી કરવી, એનું રિટર્ન ભરવું, એ પ્રમાણે હિસાબો રાખવા, આ તમામ પ્રવૃત્તિમાં ધંધાકીય એકમ જે છે એણે પરિવર્તન લાવવો પડશે. જો એ પરિવર્તન નહીં લાવે, બરાબર, તો સમયાંતરે આ ટેક્સ સ્ટ્રક્ચર સાથે પોતાની ધંધાકીય પ્રવૃત્તિને આગળ નહીં લઈ જઈ શકે અને ધંધો નિષ્ફળ પણ જાય અને ધંધાને ખોટ પણ સહન કરવી પડે. પણ આ જે પરિબળ છે ટેક્સ, એટલે કે કરવેલાના માળખામાં પરિવર્તન, એ સરકાર તરફથી કરવામાં આવે છે, જેમાં ધંધાકીય એકમના માલિક કોઈ પણ વસ્તુ કરી શકતો નથી, એના અંકુશમાં નથી. જે ફેરફાર સરકાર લાવશે એ પ્રમાણે એણે પોતાની ધંધાકીય પણ જોઈ અને ઇગ્નોર કરે, ધ્યાનમાં ન લે,
આ કરવેરાના માળખાને. તો આગળ જતાં ધંધાકીય એકમના માલિક જે છે એને ખૂબ મોટું નુકસાન જે છે એ સહન કરવું પડે છે. તો આ એક બહારનું પરિબળ છે. એવી જ રીતે તમે બધાએ મેગીનું એક્ઝામ્પલ સાંભળેલું છે. આપણને ખબર છે કે ભાઈ મેગી વચ્ચે કોર્ટ તરફથી જે હુકમ કરવામાં એના સંદર્ભમાં સરકાર શ્રી દ્વારા જે મેગી કંપની છે અને અમુક સમય માટે બેન આપવામાં આવેલી કાયદાકીય પરિબળના કારણે, પરંતુ ત્યારબાદ જે સમય દરમિયાન આ કાયદાકીય પરિબળને ધ્યાનમાં રાખીને મેગી કંપની બેન થઈ, મેગીએ પોતાનું ઉત્પાદન બંધ કરવું પડ્યું, મેગી કંપનીએ પોતાનું જે કંઈ પણ સ્ટોક હતો બજારમાં એનો નાશ કરવો પડ્યો. જ્યારે એણે તમામ ક્વોલિટીના પેરામીટર જે છે એ વ્યવસ્થિત કર્યા પછી ફરીવાર સરકારશ્રી દ્વારા એને બરાબર જે કંઈ પણ ઉત્પાદન જે છે એ ઉત્પાદન કરવા માટેની છૂટ આપવામાં આવી. પરંતુ કહેવાનો મતલબ એવો છે કે કાયદાકીય પરિબળ એણે ક્યારેય વિચાર્યું નહીં હોય કે આવા પ્રકારની વસ્તુ જે છે આવી શકે. અને મેગી જે વર્ષોથી એટલી પોપ્યુલર વસ્તુ છે, નાનાથી લઈને મોટા સુધીના તમામ લોકોની પ્રિય વસ્તુ નાસ્તા માટે, એના ઉપર એટલી બધી અસર જે છે એ ઊભી થઈ છે, એ પણ એક બાહ્ય. તો એ કાયદાકીય પરિબળ કહેવાય. સામે સરકાર દ્વારા આવે છે, સરકારનું જે પરિબળ છે જીએસટીની આપણે જે વાત કરી, એવી જ રીતે હરીફાઈ જો એક બાહ્ય પરિબળ. હરીફાઈ એટલે બહાર કોઈ નવી કંપની શરૂ કરી દે, આપણી જે કંપનીઓ આપણી જેવી વસ્તુ બનાવતી કંપની, તો આપણે એને ના ન પાડી શકીએ, આપણા હાથમાં નથી. પણ એ પ્રમાણે હવે આપણે માર્કેટમાં ઊભું રહેવું પડશે, આપણા ધંધાકીય જે કંઈ પણ બાબતો છે એમાં પરિવર્તન કરવું પડશે. દાખલા તરીકે રિલાયન્સ જીઓ, જો આઈડિયા, વોડાફોન અને એરટેલ આ ત્રણ કંપનીઓ મેજર કંપની જે આપણને ખબર છે સિમ કાર્ડ ઇન્ડસ્ટ્રીમાં ભારતમાં આપણને સિમ કાર્ડની સર્વિસ સેવા જે છે એ આપતી. પણ જો એક વસ્તુ અહીંયા ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે ભાઈ જ્યારે રિલાયન્સ જીઓ લોન્ચ થઈ, હરીફાઈ આવી માર્કેટમાં, હરીફાઈનો એને સામનો કરવો પડ્યો, ત્યારે એ તબક્કામાં બરાબર આ તમામ કંપની જે છે એણે જે કંઈ પણ એની વ્યૂહરચના હતી, નીતિ હતી, ધંધાકીય એકમ જે છે એને ચલાવવાની, એમાં બહુ મોટો ફેરફાર જે છે એ કરવો પડ્યો. પહેલાં ટોક ટાઈમ ઉપર એ લોકો આપણને રિચાર્જ કરાવતા, ડેટાનું અલગથી ચાર્જ લેતા, પણ રિલાયન્સ જીઓએ એક પેકેજ જ નક્કી કરી નાખ્યું, એમાં મોબાઈલ ડેટાય આવી જાય, વાતચીતય ફ્રી થાય, મોબાઈલમાં જે મેસેજ કરવા છે એ પણ ફ્રી થઈ જાય. તો આ બધા એ પ્રમાણે પરિવર્તન કરવું પડ્યું. જો ન કરે તો હરીફાઈમાંથી બહાર. તેમ છતાં આજની તારીખમાં રિલાયન્સ જીઓએ આ જે કંઈ પણ કંપનીઓ છે, એરટેલ, વોડાફોન, આઈડિયા, એના બિઝનેસ ઉપર બહુ મોટી અસર કરી. અમુક વર્ષો પહેલાં આ લોકોએ એવું વિચાર્યું ન હોય કે આવી રીતે રિલાયન્સ જીઓ માર્કેટમાં હરીફાઈ તરીકે એન્ટ્રી કરશે અને એના કારણે આખા બિઝનેસ જે છે એને અસર ઊભી થશે. તો જો આ બધા બાહ્ય પરિબળ છે જે ધંધાકીય એકમના અંકુશમાં નથી, જે ધંધાકીય એકમ એના ઉપર કોઈ પણ પ્રકારનું પરિવર્તન ફેરફાર લાવવા ઈચ્છતો હોય તો સરળતાથી લાવી શકતા નથી, એમ એનું કારણ છે કે ભાઈ આ પરિબળો બાહ્ય પરિબળ, બહારની બાબત છે જેમાં ધંધાકીય માલિક પોતે કોઈ પણ પ્રકારનું અંકુશ જે છે એ રાખી શકે તેમ નથી. તો આવા બાહ્ય પરિબળો કયા કયા? સૌથી પહેલાં આર્થિક પરિબળ, જે દેશની જે જગ્યા ઉપર બિઝનેસ ચાલે છે એ દેશની જે આર્થિક બાબતો છે, દાખલા તરીકે એની આર્થિક પદ્ધતિ કે ભાઈ મૂડીવાદી અર્થતંત્ર છે, સમાજવાદી અર્થતંત્ર છે, મિશ્ર અર્થતંત્ર છે, તો એ થયું આર્થિક પદ્ધતિ. એવી જ રીતે આર્થિક વિકાસની માત્રા કે ભાઈ જે દેશમાં જઈને હું બિઝનેસ કરું છું, ધંધો કરું છું, એ વિકસિત છે, વિકાસશીલ છે કે અલ્પવિકસિત છે, ત્યાંનું ક્ષેત્ર જે કંઈ પણ અલગ અલગ ક્ષેત્રો છે અર્થતંત્રના, એમાં કૃષિ ક્ષેત્ર મહત્વનું છે, ઉદ્યોગ ક્ષેત્ર મહત્વનું છે કે સેવા ક્ષેત્ર, ત્યાંની રાષ્ટ્રીય આવકની પરિસ્થિતિ શું છે, માથાદીઠ આવકની પરિસ્થિતિ શું છે, ત્યાં આવકની વહેંચણી કેવા પ્રકારની છે, આ બધી આર્થિક બાબત થઈ જેને આર્થિક પરિબળો કહેવાય. ઠીક છે, તો એક બાહ્ય પરિબળમાં આપણે નક્કી કરી શકીએ આર્થિક પરિબળ. બીજું સામાજિક પરિબળ કે ભાઈ સમાજના લોકો એના રીત રિવાજો, એનું ધર્મ, ઠીક છે, એની સંસ્કૃતિ, એની માન્યતાઓ, કુરિવાજો, ધર્મ પ્રત્યેની આસ્થા, આ તમામ બાબતો જે છે એ સામાજિક પરિબળો કહેવાય છે. તો આ સામાજિક પરિબળને ધ્યાનમાં રાખીને પણ ધંધાકીય એકમ જે છે એને પોતાની પ્રવૃત્તિ કરવી પડશે. જો આ સામાજિક બાબતને ધ્યાનમાં રાખ્યા વગર કોઈ પણ ધંધાકીય એકમ પોતાની પ્રવૃત્તિ જે છે એ હાથ ધરશે તો સમયાંતરે એવું બને કે સામાજિક પરિબળની અવગણના કરવાના કારણે ધંધાકીય એકમને બહુ મોટું નુકસાન સહન કરવું પડે અથવા ધંધાકીય એકમને બંધ પણ થવું પડે. તો સમાજની કે આજુબાજુના સામાજિક
માન્યતાઓ છે, એ લોકોના જે મૂલ્યો છે, સામાજિક રીત રિવાજો છે, સામાજિક પદ્ધતિ છે કામ કરવાની, આ પદ્ધતિને ધ્યાનમાં રાખ્યા વગર આજે ધંધાકીય એકમ પોતાની પ્રવૃત્તિ કરશે તો એ વસ્તુ જે છે એ શક્ય નથી, જે સામાજિક પરિબળ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું તમે લઈ શકો ટેકનોલોજીકલ પરિબળ, જે આપણે આગળ પણ એક ઉદાહરણ વાત જોયું ટેકનોલોજી સેમસંગ અને નોકિયાનું, એવી જ રીતે ટેકનોલોજી આપણને ખબર છે સતત પરિવર્તનશીલ છે. જો તમે તમારા ધંધાકીય એકમની પ્રવૃત્તિમાં સમયાંતરે ટેકનોલોજીમાં પરિવર્તન ન કર્યું તો તમારી ધંધાકીય પ્રવૃત્તિ જે છે એને આગળ જતાં ખૂબ મોટું નુકસાન જે છે એ સહન કરવું પડે, અને આગળના ઉદાહરણમાં જોયું બંધ પણ કર્યું. દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ કે અત્યારની બેન્કિંગ સેવા આપણે જોઈએ છીએ, તો બેન્કિંગ સેવામાં ડિજિટલ સેવા બેન્કિંગની જે છે ઓનલાઈન ઇન્ટરનેટની મદદથી એનો વ્યાપ દિવસે દિવસે વધતો જાય છે, કે લોકો ઓનલાઈન બેન્કિંગની મદદથી હવે પોતાના જે કંઈ પણ ફાઇનાન્શિયલ મની રિલેટેડ મોનેટરી નાણાકીય વ્યવહારો જે છે એ કરવા લાગ્યા છે. તો હવે કોઈ પણ બેંક આધુનિક સમયમાં હવે જો આ ઇન્ટરનેટ મોબાઈલ બેન્કિંગ ઇન્ટરનેટ બેન્કિંગ આ તમામ બેન્કિંગની પ્રવૃત્તિ છે એને ધ્યાનમાં રાખીને પોતાની પ્રવૃત્તિ આગળ નહીં ચલાવે તો આગળ જતાં એને ખૂબ મોટું નુકસાન સહન કરવું પડે. તો અત્યારે તમે જુઓ છો કે કોઈ પણ બેંક હોય, પ્રાઇવેટ બેંક હોય કે પછી ગવર્મેન્ટની સરકારી બેંક હોય પબ્લિક સેક્ટરની, તમામ બેંકને પોતાની ઓનલાઈન વેબસાઇટ પણ છે, પોતાની મોબાઈલ એપ્લિકેશન પણ છે, જેની મદદથી એ લોકો જે કંઈ પણ ગ્રાહકો છે એને ઓનલાઈન સર્વિસ જે છે આપે. તો ટેકનોલોજી પરિવર્તન આવ્યું તો એ પ્રમાણે બેંકે પણ ટેકનોલોજીમાં પરિવર્તન કરવું પડે. પહેલાં બેંકમાં ચોપડાથી મેન્યુઅલ જ વર્ક થતું, પછી કોમ્પ્યુટર આવ્યું તો કોમ્પ્યુટર, પછી સિસ્ટમ સોફ્ટવેરની મદદથી આખી બેન્કિંગ સિસ્ટમ જોડાણી સર્વરથી તો એ કરવું પડે, હવે ઇન્ટરનેટથી જોડાણ થયું તો એ પ્રમાણે આગળ ચેન્જીસ કરતા રહેવા પડે. હવે આગળ પણ જે કંઈ પણ સુધારો આવશે તો બેન્કિંગમાં જે કંઈ પણ કંપની કામ કરતી હશે એ પ્રકારનો પરિવર્તન લાવવું પડશે. એ જે પરિબળ છે એને ટેકનોલોજીકલ પરિબળ તરીકે આપણે ઓળખીશું. આગળ છે રાજકીય પરિબળ, કે ભાઈ જે દેશમાં જે જગ્યા ઉપર તમે કામ કરો છો જે રાજ્યમાં ત્યાંનું રાજકીય પરિબળ, એટલે ત્યાં કઈ રાજકીય પક્ષ જે છે એ સત્તા ઉપર છે, રાજકીય પક્ષની વિચારસરણી સરણી શું છે, રાજકીય પક્ષમાં જે વ્યક્તિ જે કંઈ પણ દેશ અથવા રાજ્યનું સંચાલન કરે છે એ વ્યક્તિ કોણ છે, લીડર કોણ છે, જો આ તમામ રાજકીય બાબતો જે છે એ ખૂબ મોટા પાયા ઉપર ધંધાકીય એકમને અસર કરી શકે છે. દાખલા તરીકે બે રાજ્ય છે ગુજરાત અને રાજસ્થાન. જો રાજકીય સ્થિરતા રાજકીય બાબત કઈ રીતે અસર કરે છે ધંધાકીય પરિબળને અથવા ધંધાકીય ઓવરઓલ ધંધાકીય પર્યાવરણને ની વાત કરીએ, બે પડોશી રાજ્ય રાજસ્થાન વિસ્તારની દ્રષ્ટિએ મોટું છે, પણ ગુજરાતમાં તમે જુઓ તો છેલ્લા 25-30 વર્ષથી જે સરકાર છે એક જ રાજકીય પક્ષની છે, જ્યારે રાજસ્થાનમાં દર 5 વર્ષે સરકાર જે છે એ અસ્થિર થાય છે, બદલાતી રહે છે. એટલે અહીંયા જે પોલિસી બને છે, નીતિ બને છે, સરકાર જે રીતે કામ કરે છે એવી રીતે રાજસ્થાનમાં એક સરકાર જે કામ કરે બીજી આવીને એને બદલાઈ નાખે, તો એ રાજકીય પરિબળ થયું. એવી રીતે કાયદાકીય પરિબળ, જો સરકાર ઘણા બધા કાયદાઓ બનાવે છે, જેમ GST કાયદો આવી ગયો, બરાબર, કોઈ ગુટકા બનાવતી કંપની તો ગુટકા ઉપર પ્રતિબંધનો કાયદો આવી ગયો, એમ કાયદા સતત બદલાય, મજૂરને લગતા, ગ્રાહકને લગતા, હરીફાઈને લગતા, બરાબર, એવા ઘણા બધા અલગ અલગ પ્રકારના કાયદા છે કે જે કાયદામાં સરકાર સતત અને સતત પરિવર્તન લાવે છે જેના કારણે પણ ધંધાકીય એકમની પ્રવૃત્તિ ઉપર અસર થાય છે, તો એને કાયદાકીય પરિબળ પણ આપણે કહી શકીએ છીએ. તો આ બધા બાહ્ય પરિબળ થયા, આર્થિક, સામાજિક, રાજકીય, ટેકનોલોજી, કાયદાકીય પરિબળ, આની સિવાય પણ હરીફાઈ છે, સાંસ્કૃતિક પરિબળો છે. આ પરિબળો પણ બાહ્ય પરિબળો કેવા છે, કેમ કે આ પરિબળો એવા છે કે જે ધંધાકીય એકમના માલિકથી તદ્દન બહારના પરિબળો છે જેના ઉપર ધંધાકીય એકમનું અસ્તિત્વ જે કંઈ પણ અંકુશ કહેવાય એ રહી શકતો નથી. તો આજે આ લેક્ચરમાં આપણે ધંધાકીય પર્યાવરણનો અર્થ અને ધંધાકીય પર્યાવરણને અસર કરતા જે બે મુખ્ય પરિબળો છે, એક આંતરિક પરિબળ અને બીજું બાહ્ય પરિબળ, એના વિશે આપણે વિગતે ચર્ચા કરી છે. તમને ક્વેશ્ચન પણ એ રીતે પૂછાઈ શકે, લોંગ ક્વેશ્ચન 14 માર્ક્સમાં 20 માર્ક્સમાં, કે ભાઈ ધંધાકીય પર્યાવરણનો અર્થ આપી ધંધાકીય પર્યાવરણના પરિબળો વિશે વિગતે ચર્ચા કરો, તો એમાં તમે આ જે ટોપિક આપણે જે અહીંયા અત્યારે ચર્ચા કર્યો એને ધ્યાનમાં રાખીને તમે લખી શકો છો અને તમે સમજી લો એકવાર, એટલે ઇઝીલી આ ધંધાકીય પર્યાવરણ શું છે, એના પરિબળો શું છે, એના વિશે વિગતવાર તમે એક્ઝામમાં પણ આ ક્વેશ્ચન જે છે એને લખી શકો છો. થેન્ક યુ.
वेरी मच।